હાય ગાઈસ, મિસિસ મોરીસ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે અમે તમારા માટે લઈને આવ્યા છે ક્રિસમસ સ્પેશિયલ ઓરિયો બિસ્કિટ કેક. તમે જાણો જ છો કે ક્રિસમસ હવે નજીક છે, તો તેમાં આ કેક તમને પસંદ આવે તો કિડ્સ માટે જરૂરથી ટ્રાય કરજો. આ કેક 30 મિનિટમાં બની જાય છે અને આ કેક તો તમે આસાનીથી બનાવી શકો છો. અને ઓવન ના હોય તો પણ આ કેક તમે બનાવી શકો છો ઘરે. તો ચાલો હવે શરૂ કરીએ ઓરિયો કેક. કેક બનાવવા માટે આપણે આશરે 7 પેકેટ જેટલા ઓરિયો બિસ્કિટ લીધા છે 10 રૂપીસના, જે 46 ગ્રામના છે. તમે જોઈ શકો છો. વ્હીપ ક્રીમ લીધી છે, હર્શીઝ સિરપ લીધું છે, 1 કપ જેટલું દૂધ લીધું છે જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું, અને ડેકોરેશન માટે ટોપિંગ્સ લીધા છે જે આપણે લાસ્ટમાં ડેકોરેશનમાં યુઝ કરીશું. ચોકલેટ ચિપ્સ લીધી છે. તો ચાલો હવે શરૂ કરીએ. આપણે ફ્રેન્ડ્સ બિસ્કિટને એક બાઉલમાં કાઢી લીધા છે, જેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું મિક્સરમાં. તમે જોઈ શકો છો કે આ મિક્સરમાં ગ્રાઇન્ડ સરખી રીતે થઈ ગયા છે. તેનું ટેક્સચર તમે જોઈ શકો છો. તેને હવે આપણે એક છાણીથી છાણી લઈશું. તેને સરખી રીતે આપણે છાણી લઈશું. હવે આપણે એક બાઉલમાં એનું બેટર તૈયાર કરીશું. તેની અંદર આપણે પહેલાં દૂધ એડ કરીશું. જરૂર મુજબ દૂધ એડ કરતા રહીશું અને હલાવતા રહીશું, જેથી દૂધ બધું સારી રીતે મિક્સ થઈ જાય. ધીમે ધીમે દૂધ એડ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આ વિસ્કની મદદથી આપણે બેટરને સરખી રીતે બ્લેન્ડ કરીશું. વચ્ચે વચ્ચે જરૂર પડશે તો આપણે મિલ્ક એડ કરતા રહીશું. તમે જોઈ શકો છો આ રીતે બ્લેન્ડ કરવાનું છે આપણે વિસ્કની મદદથી, જેથી કોઈ બોલ્સ વચ્ચે રહી ના જાય અને બેટર એકદમ સ્મૂથ બને. આપણે થોડી વાર આવી રીતના હલાવ્યા બાદ તમે આનું ટેક્સચર જોઈ શકો છો, જે એકદમ તૈયાર છે. તો ત્યાં સુધી આપણે ગેસ સ્ટવ ઓન કરીને ઢોકળિયાને પ્રીહીટમાં મૂકીશું, જેની અંદર આપણે મીઠું પાથરીશું આવી રીતના, જે તમે જોઈ શકો છો છૂટું છૂટું. એકદમ બધે પાથરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે મીઠું મેં પાથરી દીધું છે. હવે એને મીડિયમ ફ્લેમ પર પ્રીહીટ થવા દઈશું. એની અંદર આપણે સ્ટેન્ડ મૂકી દઈશું. હવે આપણે આમાં બેકિંગ પાવડર એડ કરીશું 1 ચમચી જેટલો. ત્યારબાદ 1 ચમચી જેટલો બેકિંગ સોડા. તમે આની જગ્યાએ ઈનો પણ લઈ શકો છો 1 પેકેટ. તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. 1 ચમચ જેટલી પાવડર શુગર લીધી છે. તમે વધારે પણ એડ કરી શકો છો, જેવું તમને સ્વીટ પસંદ હોય. હવે આપણે સરખી રીતે બધું મિક્સ કરી લઈએ, જે સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે બેકિંગ ટ્રેમાં ઘી લગાવીશું. જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે આ ટ્રીક યુઝ કરી શકો છો. ઇફ બટર પેપર હોય તો તમે એ યુઝ કરી શકો છો. મેં બધી બાજુ ઘી લગાવી દીધું છે. હવે એની અંદર ઘઉંનો લોટ ભભરાવીશું, જેથી કરીને આપણી કેક ચોંટી ન જાય. બધી બાજુ ઘઉંનો લોટ લગાવી દઈશું. તમે જોઈ શકો છો કે સરખી રીતે ઘઉંનો લોટ લાગી ગયો છે. હવે આપણે એની અંદર બેટર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે બેટર કેટલું સ્મૂથ છે. હવે આપણે
બેકિંગ ટ્રેને ડેપ કરીશું આવી રીતે, જેથી કરીને બધું બેટર સ્પ્રેડ થઈ જાય બેકિંગ ટ્રેમાં. તમે જોઈ શકો છો 4 થી 5 વાર ડેપ કર્યા બાદ બધું સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે આને ઢોકળિયામાં મૂકી દઈશું બેક થવા માટે. ઢોકળિયું 5 મિનિટ જેટલું પ્રીહીટ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે એમાં મીડિયમથી થોડી હાઈ રાખીશું અને તેને કવર કરી લઈશું. આપણે 20 મિનિટ જેટલું કેકને બેક થવા દેવાનું છે. 20 મિનિટ બાદ આપણે ચેક કરીશું કે કેક આપણી રેડી છે કે નહીં. તો કેક રેડી થાય ત્યાં સુધી આપણે ક્રીમ બનાવી લઈએ. ક્રીમ બનાવવા માટે વ્હીપ ક્રીમ પાવડર લીધો છે મેં, જેને એક બાઉલમાં કાઢી લઈશું આપણે. હવે આની અંદર આપણે 100 ml જેટલું કોલ્ડ મિલ્ક એડ કરીશું. ત્યારબાદ વિસ્કની મદદથી બ્લેન્ડ કરી લઈશું. મારે 6 મિનિટ જેટલું લાગશે વ્હીપ કરવામાં, અને તમારી પાસે જો ઇલેક્ટ્રિક બ્લેન્ડર હોય તો તમારે 3 મિનિટ્સમાં રેડી થઈ જશે ક્રીમ. મારે 6 મિનિટ લાગશે. હલાવ્યા બાદ તમે જોઈ શકો છો સરખી રીતે ક્રીમ આપણી બ્લેન્ડ થઈ ગઈ છે. હવે આ વ્હીપ ક્રીમને આપણે રેફ્રિજરેટરમાં 15 મિનિટ સુધી રહેવા દઈશું અને તેને કોલ્ડ થવા દઈશું. ફ્રેન્ડ્સ, 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચપ્પુ વડે કેકને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે ચપ્પુ બગડ્યું નથી, મીન્સ કે આપણી કેક હવે બેક થઈ ગઈ છે. તો હવે આપણે કેકને બહાર કાઢી લીધી છે અને તેને 5 મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું અને ત્યારબાદ આપણે એક ટ્રેમાં કાઢી લઈશું તેને. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી કેકનું બેઝ રેડી છે. તમે જોઈ શકો છો કે કેટલું સ્પોન્જી છે, એકદમ સોફ્ટ છે. તો હવે આપણે ક્રીમની મદદથી એને ડેકોરેટ કરીશું. જે 15 મિનિટ સુધી આપણે ક્રીમ મૂકી હતી તેને આપણે ફરીથી વિસ્કની મદદથી બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આવી રીતના આપણે હલાવતા રહેવાનું છે 2 થી 3 મિનિટ, જેથી ક્રીમ એકદમ મસ્ત થઈ જાય. તમે એનું ટેક્સચર જોઈ શકો છો. હવે આપણે એને કેક ઉપર સ્પ્રેડ કરીશું. તમે તમારી મુજબનો કલર એડ કરીને ક્રીમમાં તમારી મનપસંદ કલરની કેક બનાવી શકો છો. મેં અહીંયા વ્હાઈટ કલર જ રાખ્યો છે. ક્રીમને બધી સાઈડ લગાવી દઈશું આપણે. હવે આપણે એક વાટકીમાં ક્રીમ લઈને તેની અંદર પિંક કલર મેં એડ કર્યો છે 2 થી 3 ટીપા, જે આપણે ડેકોરેશનમાં યુઝ કરીશું. તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પાઇપિંગની મદદથી ફ્લાવર બનાવીશું. તમને મનપસંદ ફ્લાવર તમે બનાવી શકો છો. મેં આ રીતના ફ્લાવર બનાવ્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં બધા ફ્લાવર બનાવી લીધા છે. હવે આપણે એની અંદર ક્રિસમસ ટ્રી ડ્રો કરવા માટે એક વ્હીપ ક્રીમમાં ગ્રીન કલર એડ કરીશું. કલરને સારી રીતે મિક્સ કરી લઈશું. વધારે ઘાટો ગ્રીન જોતો હોય તો થોડોક વધારે તમે કલર એડ કરીને ઘાટો ગ્રીન કલર કરી શકો છો. મેં થોડો વધારે એડ કર્યો છે. હવે તેને આપણે પાઇપિંગની મદદથી ક્રિસમસ ટ્રી ડ્રો કરીશું.
તમે તમારી રીતે ડેકોરેશનને કસ્ટમાઇઝ કરી શકો છો જેવું તમને પસંદ હોય. હવે હલકા હાથે ક્રિસમસ ટ્રીને આકાર દઈ દઈશું. હવે આપણે ક્રિસમસ ટ્રીનું બોટમ બનાવીશું, જેમાં મેં ચોકલેટ ચિપ્સ લીધા છે. એની ઉપર થોડુંક હર્શીઝ સિરપ એડ કરીશું, જેથી કરીને બોટમ જેવો લુક આવે ક્રિસમસ ટ્રીનું. હવે આપણે મેં સ્ટાર લીધા છે રેડ કલરનો, જેને આપણે ક્રિસમસ ટ્રીને ડેકોરેટ કરીશું. તમે તમારી રીતે જ્યાં પસંદ હોય ત્યાં લગાવી શકો છો. મેં ક્રિસમસ ટ્રીના બહારના ભાગમાં લગાવ્યા છે સ્ટાર. મેં સિલ્વર બોલ લીધા છે નાના એવા, જેને હું ફ્લાવર ઉપર લગાવીશ. તમે તમારી રીતે લગાવી શકો છો. તમારે વધારે લગાવવો હોય તો પણ લગાવી શકો છો. હવે હું આમાં હાર્ટ શેપના ટોપિંગનો યુઝ કરું છું, જે હું 2 ફ્લાવર્સની વચ્ચે લગાવીશ. તમને પસંદ હોય તેવી રીતના તમે ડેકોરેટ કરી શકો છો ફ્રેન્ડ્સ. આપણી આ કેક રેડી થઈ ગઈ છે. તેનું ડેકોરેશન આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તમને પસંદ આવે તેવું કસ્ટમાઇઝેશન તમે કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ અમે અવનવી વાનગીઓ લઈને આવશું, તો તમારામાં નોટિફિકેશન આવે તેની માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય ગાઈઝ.